એક વખત ફરીથી આજના લેક્ચર્સમાં તમારા બધાનું સ્વાગત છે. લાસ્ટ લેક્ચર્સમાં જે પોઈન્ટ લીધા હતા એનાથી આગળ વધવાના છે. ધોરણ 10 સબ્જેક્ટ મેથેમેટિક્સ ચેપ્ટર બહુપદીઓ ચાલતું હતું. માયસેલ્ફ Prof.J.B.Jani, S.K. Education Hub 9427729500. આ વોટ્સઅપ નંબર છે. તમે લેક્ચરના અંતમાં જો તમને કોઈ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે આ નંબરમાં મોકલી શકો છો, અથવા પછી તમે વિડીયોની નીચે જે કોમેન્ટ બોક્સ છે એમાં કોમેન્ટ પણ મૂકી શકો છો. આપણે આગળ વધીએ છીએ અને એક વખત આપણે જોઈ લઈએ કે આપણે પહેલાના લેક્ચર્સમાં કયા કયા મુદ્દાઓ લીધેલા હતા. ઠીક છે, તો પહેલાના લેક્ચર્સમાં આપણે બહુપદીની ઘાતાંક વિશે શીખ્યા હતા, બહુપદીના પ્રકાર બી શીખ્યા હતા, બહુપદીના શૂન્યો શીખ્યા હતા, બહુપદીના શૂન્યોનો ભૌમિતિક અર્થ અને બહુપદીના શૂન્યોનો સંબંધ પરથી બહુપદી શોધવી. ઓકે, આ જે 5 પોઈન્ટ હતા ને એ આપણે આગળના 2 લેક્ચર્સમાં જોયા હતા. એટલે જો તમે આની પહેલાના લેક્ચર્સ નથી જોયા તો તમે એક વખત લેક્ચર્સને પહેલા દેખી લો, એને જોઈ લો અને સમજી લો અને એના પછી જ આ લેક્ચર્સમાં આવો. હવે આ લેક્ચર્સનું જે મહત્વ છે શું છે કે કેટલાક વિદ્યાર્થીઓએ અમને વોટ્સઅપમાં મેસેજ મોકલ્યા હતા કે સર અમને તમે જે હોમવર્ક આપ્યું હતું એમાં અમુક જે દાખલા હતા એ નથી આવડતા, એ અમને ડાઉટ છે, અમુક સોલ્યુશન છે. તો એ અનુસંધાને જ આજનો વિડીયો છે. એટલે કે ભાઈ જે આપણે સ્વાધ્યાય 2.1 આપણે જોયો હતો કમ્પ્લીટ, 2.2 બી આપણે જોયો હતો. તો આજનો જે લેક્ચર્સ છે ને એ આપણે એક્સરસાઇઝ, એટલે આજના લેક્ચર્સના મુદ્દા છે એમાં છે એક્સરસાઇઝ 2.3, એટલે બહુપદીઓના ચેપ્ટરમાં સ્વાધ્યાય 2.3 માં જે દાખલા થોડા ડિફિકલ્ટ છે એ દાખલાનું જ આજે અહીંયા ચર્ચા થવાની છે. અને આના પછીના જે લેક્ચર્સ આવશે ને એમાં અમે એવું વિચાર્યું છે કે બધા જ દાખલાનું સોલ્યુશન તમને આપીશું કે જેથી તમારે અમને પૂછવું ના પડે કે અમને આ દાખલો નથી આવડતો. બધા જ દાખલા સ્વાધ્યાયનો એક એક સમ્સ તમારી સામે સોલ્વ થશે. ઠીક છે, તો ચલો આપણે આગળ વધીએ છીએ. જે બાળકોના ડાઉટ હતા એ બાળકો સ્પેશિયલી આ વિડીયોને જોઈ લે. એક્સરસાઇઝ 2.3. તો પહેલો પ્રશ્ન હતો સ્વાધ્યાય 2.3 માં એક્સરસાઇઝ 2.3 ની અંદર ક્વેશ્ચન નંબર 1 છે. એમાં પ્રશ્ન એવો છે કે નીચે આપેલી તમામ બહુપદી p of x ને બહુપદી gx વડે ભાગો અને ભાગફળ તથા શેષ મેળવો. તો આ આપણો પ્રશ્ન છે અને એમાં ક્વેશ્ચન નંબર 3 ડાઉટ હતો. એમાં ક્વેશ્ચન નંબર 1 માં ત્રીજો જે હતું p of x is equal to શું છે, x is to 4 minus 5x plus 6 and g of x is equal to 2 minus x square. તો આ એક પ્રશ્નમાં ડાઉટ હતો. તો ડાઉટ ક્યાં હોઈ શકે છે? બાળકોમાં અહીંયા હોઈ શકે કે g of x એને શું આપ્યું છે 2 minus x square છે. તો અત્યાર સુધી તમને એવી આદત છે કે વધારે ઘાતવાળું પદ પહેલા જ હોવું જોઈએ. તો આમાં કોઈ ચિંતામાં પડવાની કોઈ જરૂર નથી, એકદમ આસાન છે. આ રીતે તમે લખી શકો છો. દેખો x ની 4 ઘાત. હવે સવાલ છે કે x નો ઘન અને x ના સ્ક્વેર નું પદ નથી, તો કોઈ વાંધો નહીં, એની જગ્યાએ આવું લખી શકાય ને, પ્લસ 0x નો ઘન પ્લસ 0x નો વર્ગ. તો x is to 4 plus 0x cube plus 0x square minus 5x plus 6. યાની કે આની આ જો સોલ્વ લખી છે અને g of x શું છે 2 minus x square છે. તો એની જગ્યાએ આપણે શું લખી દઈશું, એને ઉલટું લખીશું, તો minus x square plus 2. ઠીક છે, ચલો હવે તમને લાસ્ટ ટાઈમ આપણે શીખ્યા હતા, લાસ્ટ ટાઈમ તમને શીખવાડવામાં આવ્યું હતું કે બંનેના પહેલા સ્ટેપ એક જેવા બનવા જોઈએ. તો અહીંયા જે x ની 4 ઘાત અને અહીંયા જે minus x square, તો કેટલું અહીંયા ખૂટે છે? તો તમે કહેશો minus x square વડે ગુણવાથી આપણને શું મળી જાય, x ની 4 ઘાત મળી જાય. તો minus x square into minus x square plus x is to 4. પછી આ minus x square ને કોની સાથે મલ્ટીપ્લાય થાય? તો plus 2 સાથે. તો minus 2x square. તો આને ક્યાં લખવું એ અગત્યનું છે. તો ઘનના સ્ટેપ ઘનની નીચે આવવા જોઈએ અને વર્ગના સ્ટેપ વર્ગની નીચે જ આવવા જોઈએ. તો અહીંયા 2 અને minus x square છે ને, તો minus 2x square દેખો મેં એને ક્યાં લખ્યું છે, 0x square ની નીચે લખ્યું છે. તો હવે તમને સમજણ પડી કે આવી રીતે લખવાનો ફાયદો શું હતો કે આપણી પાસે ભલે એને ઘનના અને સ્ક્વેરના સ્ટેપ આપેલા હતા નહીં, પણ આપણે એનો અહીંયા યુઝ આ રીતે થઈ શકે છે. ચલો હવે શું આવે, ચિહ્ન બદલવાના. તો માઇનસ ની જગ્યાએ પ્લસ અને પ્લસ ની જગ્યાએ માઇનસ થાય છે. તો x ની 4 ઘાત minus x ની 4 ઘાત કેન્સલ. 0x ઘન લખવાની આપણે કોઈ જરૂર નથી. તો શું વધે, ખાલી પ્લસ 2x square અને minus 5x plus 6 તો એવા ને એવા હતા જ. હવે ફરીથી શું આવે ભાઈ, 2x square અને minus x square એકબીજા સાથે સેટ થવા જોઈએ. તો x square તો છે જ, અહીંયા માઇનસ છે, તો અહીંયા આપણે કેટલા વડે મલ્ટીપ્લાય થાય? તો તમે કહેશો -2 વડે. તો દેખો બેટા -2 into minus x square એટલે plus 2x square થશે. ઓકે, હવે -2 ને +2 સાથે આપણે ગુણાકારમાં લઈએ, મલ્ટીપ્લિકેશનમાં લઈએ તો -4 થાય. અચળ સંખ્યા છે, ક્યાં લખવી જોઈએ? તો અચળની નીચે જ આવી જોઈએ ને, તો 6 ની નીચે જ આપણે લખીશું.
આ લખતી વખતે ખૂબ જ ધ્યાન આપવું, સાવચેતી લેવી જોઈએ. હવે શું આવશે? ચિહ્નો બદલવાના. પ્લસ હતા તો માઇનસ અને માઇનસ હતા તો પ્લસ. તો શું વધે? -5x + 10. તો હવે આપણે જોઈ શકો છો કે અહીંયા આપણે જે ઘાત મળી એ આ g of x ની ઘાત કરતા ઓછી ઘાત મળી. તો અહીંયાથી આ દાખલો સુધી જાય, અહીંયા ખતમ થઈ ગયું, અહીંયા અટકી ગયો. આના પછી આનાથી આગળ તમે જઈ શકો નહીં. આપણે શીખ્યા હતા લાસ્ટ ટાઈમ કે ભાઈ g of x ની ઘાત હોય અને શેષની ઘાત એના કરતા ઓછી મળે એટલે ત્યાંથી આપણો પ્રશ્ન અટકી જાય છે, આપણો જવાબ ત્યાં આવી ગયો. તો અહીંયા આપણે અલગ અલગ આપણે શોધી લીધું કે ભાગફળ બહુપદી શેષ જે શોધવાનું હતું આપણને કહ્યું હતું, આપણે શોધી દીધું છે કે ભાગફળ મળ્યું -x² - 2 અને શેષ મળી -5x + 10. આગળ વધીએ છે. એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ક્વેશ્ચન નંબર 2 માંથી હતો કે નીચે આપેલ બે બહુપદીઓ પૈકી બીજી બહુપદીને પ્રથમ બહુપદી વડે ભાગીને ચકાસો કે પ્રથમ બહુપદી એ બીજી બહુપદીનો અવયવ છે કે નહીં. તો કોઈ એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ હોય તો એવું કેવી રીતે કહી શકાય? હું તમને એમ પૂછું કે 5 એ 30 નો અવયવ છે, તો તમે કહો છો આ છે, પણ એને કેવી રીતે કહી શકાય? તો તમે જ્યારે 30 ને 5 વડે ભાગો છો તો 5 છંગ 30 મળે અને 30 ની નીચે શું મળે? પછી શેષ 0 મળે. એટલે જો કોઈ એક બહુપદીને બીજી બહુપદી વડે અથવા કોઈ એક સંખ્યાને બીજી સંખ્યા વડે ભાગવાથી જો શેષમાં 0 મળતું હોય તો બીજી બહુપદી એનો અવયવ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે એ જ વસ્તુ જોઈશું કે આપણી પ્રથમ બહુપદી શું છે? x³ + 3x + 1 અને બીજી બહુપદી શું છે આપણી? 3x⁴ + 5x³ - 7x² + 2x + 2. તો આપણે બીજી બહુપદીને ભાગવાની છે. પ્રશ્નમાં ધ્યાનથી દેખજો, લખેલું છે અહીંયા વિદ્યાર્થી ભૂલમાંથી પહેલાને બીજા વડે ભાગી નાખે છે, એવું નથી. પ્રશ્નમાં લખેલું છે કે બીજી બહુપદીને પ્રથમ વડે ભાગીને. તો બીજી કઈ છે? 3x⁴ + 5x³ વાળું છે ને, બીજી બહુપદી છે. તો ચલો આપણે આ રીતે ભાગવા માટે જઈએ. હવે એકદમ આસાન છે, કોઈ પણ અહીંયા ચિંતાની જરૂર નથી. શાંતિથી જોવો ખાલી. હવે ખાલી પ્રશ્ન થોડો મોટો છે ને. શું છે હવે અહીંયા? 3x⁴. અહીંયા પહેલું સ્ટેપ શું છે? x². તો અહીંયા 2 ઘાત છે, અહીંયા 4 છે, તો 2 ઘાત તો લાવવી જ પડશે, એટલે x² લાવવું પડશે અને આગળ શું મૂકવું પડે? 3 મૂકવા પડે. તો આપણે 3x² વડે ગુણી નાખીએ તો 3x² × x², 3x⁴. પછી 3x² ને 3x વડે ગુણ્યા નાખીએ તો 3 × 9 એટલે 3 × 9, 9x નો ઘન અને 3x² + 1 એટલે +3x². હવે આપણે ચિહ્ન બદલીશું. પ્લસ હતા માઇનસ, પ્લસ માઇનસ, પ્લસ માઇનસ. તો ચલો પહેલું સ્ટેપ તો કેન્સલ થઈ જશે. બીજામાં શું આવે? 5 માંથી 9 જાય તો -4x3, પછી -10x² + 2x + 2. હવે શું આવશે? અહીંયા x² છે ને અહીંયા છે -4x3. તો આપણે કેટલા વડે લાવવું પડશે અહીંયા? કે -4x વડે. તો -4x ને x² વડે ગુણતા -4x3 મળે. પછી -4x ને +3x વડે તો -12x² અને -4x મળે. ચિહ્ન બદલીએ, માઇનસ ના પ્લસ, માઇનસ પ્લસ, માઇનસ પ્લસ. પહેલું સ્ટેપ કેન્સલ. બીજા સ્ટેપમાં શું થશે? 12 - 10 એટલે 2x² + 6x + 2. તો ચલો અહીંયા 2x² છે ને હવે અહીંયા શું છે? x² છે, તો કેટલા વડે મલ્ટીપ્લાય થશે? ગુણવા પડશે +2 વડે. તો આપણે +2 વડે મલ્ટીપ્લિકેશન કરીએ તો 2x², પછી 3 × 2 = 6 એટલે +6x + 2. ચિહ્ન બદલી નાખ્યા. શેષ શું મળી તમને? 0 મળી. તો અહીં શેષ 0 મળે છે. તેથી x² એટલે દેખો આપણી બીજી બહુપદી, સોરી પ્રથમ બહુપદી x² + 3x + 1 એ બીજી બહુપદીનો અવયવ છે. આ રીતે તમે સાબિત કરી શકો છો. ઠીક છે બેટા? એના પછી એક સૌથી અગત્યનું એક્ઝામ્પલ હતું કે એક્ઝામ્પલ નંબર 9, જે એક્ઝામ માટે ખૂબ જ IMP ક્વેશ્ચન છે અને પહેલા પૂછાઈ બી ચૂકેલો છે. જો √2 અને -√2 એ 2x⁴ -3x³ -3x² + 6x - 2 ના બે શૂન્યો છે, તો તેવું તમે જાણતા હો તો બાકીના શૂન્ય શોધો. હવે જો આ એના શૂન્ય હોય જ ને તો આનાથી જે અવયવ મળે, આનાથી આપણે જે એક બહુપદી મળે, ભાઈ x - 2 લઈ ગયા તો x - √2 ને x + √2 એ આની બહુપદી હોવી જોઈએ, એનો અવયવ હોવો જોઈએ. તો અહીંયા તમે દેખો ધ્યાનથી, મેં અહીંયા કમ્પ્લીટ અહીંયા લખેલું છે આપણે કે √2 અને -√2 બે શૂન્ય હોવાથી આપણે આ બહુપદીને x - √2 x + √2 એટલે અહીંયા a - b a + b તો શું થાય? a² - b². તો એ મુજબ અહીંયા શું આવે? x² - 2a આપેલ બહુપદીનો એક અવયવ થાય જ. અને જો એનો અવયવ થતો હોય
તો આપણે એના ભાગીને જોઈ લઈએ, શેષમાં શૂન્ય મળશે અને ભાગફળ જે મળે એ એનો બીજો અવયવ થાય. તો અહીંયા શું હોય કે આપણી પાસે એને એક અવયવ આપી દીધેલો છે. આના આગળના દાખલામાં શીખ્યા બી જો એનો અવયવ હોય તો એને ભાગવાથી શું મળે, શેષમાં શૂન્ય મળે. પણ બેટા અહીંયા એક વસ્તુ બીજી યાદ રાખવાની છે કે શેષમાં શૂન્ય મળ્યો પણ ભાગફળમાં જે વસ્તુ મળે ને, જે બહુપદી મળે છે એ એનો બીજો અવયવ થાય. તો સૌથી પહેલા અહીંયા આપણે એનો બીજો અવયવ શોધી લઈએ. તો ભાગવા તો પડશે જ આપણે. તો x² - 2 વડે આપણે આખી બહુપદીને ભાગીએ છીએ. ચલો અહીંયા શું છે, 2x⁴. આગળ શું છે, x² છે. તો કેટલા વડે મલ્ટીપ્લાય થશે હવે, 2x² વડે. તો ચલો 2x² વડે મલ્ટીપ્લાય થયું તો 2x⁴. પછી શું આવે, -4x². તો મેં તમને કહ્યું હતું ને કે જ્યાં x² નું સ્ટેપ છે ત્યાં જ લખવાનું, એટલે બાકીના સ્ટેપમાં તમે 0 લખી દો તો ચાલે. તો -4x². ચિહ્ન બદલી નાખ્યા, આપણી પાસે શું વધ્યું, -3x³ 4 માંથી 3 જશે તો 1 એટલે +1x² +6x અને -2 એઝ ઇટ ઇઝ આપણે પછી લઈશું. હવે આપણે કોની સાથે મલ્ટીપ્લાય કરશું આને કે -3x³ જોઈએ છે, x² છે તો -3x વડે. તો -3x વડે મલ્ટીપ્લાય કરતા -3x³ +6x અને આગળનું તો અહીંયા શું થશે, 0 છે, x² નું સ્ટેપ તો નથી. ચિહ્ન બદલી નાખ્યા આપણે, તો આપણી પાસે શું વધ્યું, ખાલી અહીંયા એક વખત x², 6x -6x કેન્સલ, આ -2 હતા ને અહીંયા નીચે આવશે તો x² - 2. હવે આપણે કેટલા વડે મલ્ટીપ્લાય કરશું, +1 વડે, કારણ કે x² જોઈએ છે ને x² છે એટલે +1 ચાલે. તો x² - 2 ચિહ્નો બદલીશું, શેષ મળી આપણને 0. તો એ વખતે આ જે ભાગફળમાં મળ્યું છે ને એને બીજો અવયવ કહેવાય. તો આ x² - 2 પ્રથમ અવયવ છે અને આ 2x² - 3x + 1 બીજો અવયવ છે. તો આ બીજા અવયવના આપણે મીન્સ આની જે આ બહુપદી છે એના આપણે અવયવ લઈએ. તો દેખો હવે 2x² - 3x + 1 ના અવયવ પાડવાથી બાકીના શૂન્યો મળશે. તો ચલો બેટા 2x² - 2x - x + 1 તમે પહેલા શીખી ચૂક્યા છો. આ મેથડ કઈ મેથડ છે તમને આવડતી હશે, 2 એકા 2 અને આપણે સરવાળાની મદદથી આપણે અહીંયા 3 લાવવા પડે તો -2x અને -x આપણે લખ્યું. પહેલામાંથી આપણે 2x કોમન લીધું અને પાછળના બે સ્ટેપમાંથી -1 ને આપણે કોમન લીધું, એટલે આપણને એક સામાન્ય અવયવ x - 1 મળ્યો જેને આપણે કોમન લીધું 2x - 1. તો આપણે અહીંયા શું લખી શકીએ, x - 1 = 0, તેથી x = 1 અને 2x - 1 = 0 એટલે 2x = 1 તો x = 1/2. તો બાકીના બે શૂન્ય કયા થયા, 1 અને 1/2 થયા. તો આ રીતે આપણે આ પ્રશ્ન જવાબ નીકાળી શકીએ છીએ. સૌથી આઈએમપી પ્રશ્ન હતો. ઠીક છે. તો આના પછી આપણે નવું ચેપ્ટર ચાલુ થવાનું છે. તમને જો કોઈ ડાઉટ હોય તો તમે અમને પૂછી શકો છો અને જો તમે અમારી ચેનલને અહીંયા સબસ્ક્રાઇબ કરી શકો છો, જેના લીધે આગળના બધા જ વિડીયો જે આવે એના નોટિફિકેશન તમને મળતા રહે. ઠીક છે. થેન્ક યુ સો મચ.